ઉડાન વિદ્યાલય ધોરણ 3 અને વિષય ગણિત. તો બાળક મિત્રો, આજે આપણે ગણિતની અંદર પ્રકરણ 1 જોઈએ. તો પ્રકરણ 1નું નામ શું છે, ક્યાંથી જોવું? તો અહીંયા કહે છે કે અમારા શિક્ષકે અમને મોટર કારનું ચિત્ર દોરવાનું કહ્યું. અમે સૌએ જુદી જુદી રીતે મોટર કારનું ચિત્ર દોર્યું. બીજા દિવસે જ્યારે અમે અમારા ચિત્રો એકબીજાને બતાવ્યા ત્યારે અમે ખૂબ જ ઉત્તેજિત થયા. પરંતુ તે સમયે અંશુલે હસવાનું શરૂ કર્યું. તે ધીરજે દોરેલી મોટર કારના ચિત્ર તરફ જોતો હતો. અંશુલે કહ્યું હતું કે તે એક મોટા ખોખામાં મૂકેલા નાના ખોખા જેવી લાગે છે. તો અહીંયા તમે અહીંયા ચિત્ર અહીંયા અંશુલ અહીંયા ધીરજે દોરેલા ચિત્રને જોઈને હસે છે, કારણ કે એને જે મોટર કાર દોરી છે એ કહે છે કે નાની બોક્સની અંદર મૂકેલું હોય ને એવું, ખોખાની અંદર મૂક્યું હોય એવું લાગે છે. તો અહીંયા અંશુલે કહ્યું કે એક મોટા ખોખામાં મૂકેલા નાના ખોખા જેવી લાગે છે. પછી અંશુલે પોતાનું ચિત્ર ધીરજને બતાવ્યું. તેમણે બંને એક જ મોટર કારનું ચિત્ર દોર્યું હતું, પરંતુ ચિત્રો જુદા લાગતા હતા. ધીરજે કહ્યું તેણે મોટર કારને અગાસી પરથી જોઈ હતી. તમે તેનું આ રમૂજી ચિત્ર સાચું છે તેવું વિચારો છો? તો હા, કારણ કે એકે ઉપરથી જોયેલી છે અને એકે સામેથી જોઈ છે. હવે અહીં આગળ જુઓ, જો વસ્તુઓ તરફ જુદી જુદી બાજુઓથી જોયું છે, જુદી જુદી બાજુઓથી જોતા તે એક સરખી દેખાય છે કે જુદી જુદી? તો બાળક મિત્રો, આપણે તેને જો ઉપરથી જોઈશું તો આપણને અલગ દેખાશે અને સામેની બાજુએથી જોઈશું તો પણ અલગ દેખાશે. અહીંયા તમને ચિત્રની અંદર પણ દેખાય છે કે અહીંયા ટેબલ છે, ટેબલને સામેથી જોતા આપણને આ મુજબનું દેખાશે, પરંતુ જ્યારે ઉપરથી દેખીશું તો આપણને આ પ્રકારનું દેખાશે. તો અહીંયા લખ્યું છે કે અહીં દોરેલા ચિત્રો તરફ જુઓ, બાજુમાંથી જોતા ટેબલ કેવું દેખાય છે, ઉપરથી જોતા કેવું દેખાય છે, તે આપણને ચિત્રમાં બતાવ્યું છે. હવે અહીંયા જુઓ, નીચે કેટલાક ચિત્રો દોરેલા છે. જો આ વસ્તુઓ ઉપરથી જોવામાં આવે તો કેવી દેખાશે તેવી કલ્પના કરો. તો બાળક મિત્રો, અહીંયા જો કુકર તમે સામેથી જોશો તો તમને આ મુજબનું દેખાશે, પરંતુ જ્યારે એને ઉપરથી દેખશો તો આ મુજબનું કુકર દેખાશે. હવે ચપ્પલને તમે બાજુએથી જોશો તો આ મુજબનું દેખાશે, જ્યારે તેને ઉપરથી દેખશો તો આપણને ચપ્પલ આ પ્રકારની દેખાશે. હવે અહીંયા રમકડું સામેથી બાજુએ જોતા આવું દેખાશે, જ્યારે ઉપરથી જોઈશું તો આપણને રમકડું આ મુજબનું દેખાશે. પછી અહીંયા કપડાં મૂકવાનું જે કબાટ છે એને આપણે સામેથી જોતા આ મુજબનું દેખાશે, જ્યારે ઉપરથી જોઈશું તો આપણને આ પ્રકારનું દેખાશે. હવે પેજ નંબર 2 ઉપર જુઓ, મહાવરાનો સમય. અહીંયા કહ્યું છે કે એક બિલાડી વર્ગખંડમાં ડોક્યું કરે છે, જે તમને ચિત્રમાં પણ દેખાય છે. શિક્ષક ક્યાં છે તે શોધવામાં તમે તેને મદદ કરી શકશો? તો બિલકુલ હા. તો અહીંયા શિક્ષક એ સામેની બાજુએ દેખાઈ રહ્યા છે, દેખાય છે ને ચિત્રમાં પણ. અહીં કેટલાક ચિત્રો આપેલા છે. વસ્તુઓને આ સ્થિતિમાં જોવા માટે તમારે ક્યાંથી જોવાનું છે તે કહો. તો અહીંયા જે સીડી પહેલા ચિત્રની અંદર આપી છે એ બાજુએથી જોતા આપણને આ પ્રકારની દેખાશે. તો અહીંયા લખવાનું છે બાજુએથી. આ સીડી છે એ સામેથી જોતા આપણને આ પ્રકારની દેખાશે. તો અહીંયા લખવાનું છે સામેથી. અહીંયા આ ટેબલ આપણને ઉપરથી બતાવેલું છે, તો આપણે અહીંયા લખીશું ઉપરથી. હવે અહીંયા ખુરશી જુઓ, તો આ ખુરશીને બાજુએથી જોતા આપણને આ મુજબની દેખાશે. અહીંયા પેન્સિલ આપેલી છે, તો આ પેન્સિલ આપણને ઉપરથી દેખાય છે. જ્યારે બસ છે એને બાજુએથી જોતા આપણને આ પ્રકારની જોવા મળશે. હવે અહીંયા લખ્યું છે કેટલીક વસ્તુઓના મથાળાના ચિત્રો દોરો અને તમારા મિત્રોને તે કઈ વસ્તુ છે તેનું અનુમાન કરવાનું કહો. તો અહીંયા બાળક મિત્રો, આપણે ઉપરથી કેટલાક ચિત્રો અહીંયા મૂકેલા છે. તો અહીંયા ખુરશી છે, જેને ઉપરથી જોતા આ મુજબની દેખાશે. પછી લેપટોપ છે, તો લેપટોપને આપણે મથાળેથી જોતા આ પ્રકારનું દેખાશે. પછી સોફા છે, તો સોફાને પણ ઉપરથી દેખતા આ પ્રકારના દેખાશે. હવે પેજ નંબર 3 ઉપર જુઓ, અહીંયા લખ્યું છે રંગોળી. તમે ક્યારે રંગોળી બનાવી છે? મારી મિત્ર મીનાક્ષી જમીન પર સુંદર ભાત પેટર્ન બનાવે છે. તો અહીંયા તમને મીનાક્ષીનું ચિત્ર આપેલું છે. અહીંયા મીનાક્ષી શું કહે છે?
હું મીનાક્ષી છું, હું તમિલનાડુની વતની છું. અમે દરરોજ સવારે રંગોળી બનાવીએ છીએ. ટપકાઓનો ઉપયોગ કરીને તે બનાવવામાં આવે છે, તો તેને ટપકાનો ઉપયોગ કરીને અહીંયા અલગ અલગ પ્રકારની રંગોળી બનાવી છે. હવે અહીંયા જુઓ, ભાત પેટર્ન બનાવવા માટે નીચે આપેલા ટપકાઓનો ઉપયોગ કરી તમે કરી શકો છો. તે બે નમૂના અહીં દોરેલા છે. તો બાળક મિત્રો, અહીંયા બે નમૂના તો દોરેલા છે, પરંતુ બાજુમાં આપેલી જગ્યાની અંદર આપણે એ જ ટપકાઓનો ઉપયોગ કરીને બીજી પેટર્ન બનાવવાની છે. તો અહીંયા મેં આ પ્રકારની પેટર્ન બનાવી છે. જો તમને આનાથી અલગ આવડતી હોય તો તમે તે પણ બનાવી શકો છો. તમે તમારી બીજી ભાત બનાવો. તો અહીંયા કેટલાક આકારોની ગોઠવણી કરીને અહીંયા કેટલાક ચિત્રો બનાવેલા છે. તો આપણે પેજ નંબર 5 ઉપર એ જ પ્રમાણેના બાકીના પેટર્ન, જે પેટર્ન ચિત્ર છે, એ બનાવીએ. ઓકે, પછી ત્રણ ત્રણ બિંદુઓનો ઉપયોગ કરીને ઓકે આ પ્રકારે તમારે પણ બનાવવાનું રહેશે. ઓકે, આ રીતની આપણે અલગ અલગ પેટર્ન બનાવી શકીએ. હવે અહીંયા નીચે જુઓ, અહીંયા લખ્યું છે ચોરસ, લંબચોરસ બનાવવા માટે આકૃતિઓને પૂર્ણ કરો. તો તમને અહીંયા આકારો આપેલા છે, પરંતુ કેવા છે, અધૂરા છે, જેને આપણે અહીંયા પૂર્ણ કરવાના છે. આ રીતે આપણે બાકીના આકારો પૂરા કરી દીધા. નીચે આપેલા બિંદુઓની ગોઠવણી કરીને ચિત્રો દોરો. તો અહીંયા પતંગ, પાંદડું, ફૂલ, હોળી, તારો અને માટલું જેવા ચિત્રો અહીંયા ટપકાનો ઉપયોગ કરીને દોરવાના છે. મેં અહીંયા આ પ્રમાણે દોર્યા છે. તમારે પણ તમારી ટેક્સ્ટબુકની અંદર આ ચિત્રો બનાવવાના રહેશે. બાળક મિત્રો, અહીંયા પેજ નંબર 7 ઉપર એક સરસ મજાની વાર્તા આપેલી છે નાની, એ આપણે જોઈએ. અહીંયા છે કે જેવા સાથે તેવા. અમીના એક દિવસ ચિત્રકારને મળી. ચિત્રકાર એટલે કે પેન્ટર, જે ચિત્રો બનાવે છે એને કહેવાય ચિત્રકાર. અહીંયા અમીના કહે છે કે તમે મારું ચિત્ર દોરી શકશો? તો અહીંયા ચિત્રકાર કહે, હા જરૂર, હું તેની કિંમત 200 રૂપિયા લઉં. થોડા સમય પછી પેન્ટરે તેને ચિત્ર બતાવ્યું. અમીના, તને આ ચિત્ર કેવું લાગ્યું? તો અમીના કહે, પણ આ તો માત્ર અડધું જ છે, બીજું અડધું બરાબર આવું જ છે. તો સંપૂર્ણ ચિત્ર મેળવવા માટે અરીસો એટલે કે દર્પણ મૂકો. હવે મને મારા પૈસા મળશે? અમીનાએ તેને 100 રૂપિયાની નોટ આપી. પરંતુ આ તો અડધા જ પૈસા છે, બીજા અડધા બરાબર આવા જ છે. તેથી પૂરા પૈસા મેળવવા માટે નોટની બાજુમાં અરીસો મૂકો. હા હા હા, તમે જોયું અહીંયા કે જેવું અહીંયા ચિત્રકારે કર્યું એવું જ અમીનાએ કર્યું. તો અહીંયા એને અડધા ચિત્રરાજ અમીનાએ પણ અડધા જ પૈસા આપ્યા. તો અહીંયા વાર્તા પરથી તેથી જ કહેવાય છે કે જેવા સાથે તેવા. જેવું ચિત્રકારે કર્યું એવું જ અમીનાએ કર્યું. બાળક મિત્રો, બાકીનું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ઓકે, બાય.